દરેક સંબંધમાં એક વ્યક્તિ સામેવાળી વ્યક્તિમાં ત્યાં સુધી કંઈક નવું શોધે છે જ્યાં સુધી એ વ્યક્તિને સંપૂર્ણપણે ઓળખી ના લે, જાણી ના લે. આપણો સ્નેહ અને પ્રેમ ત્યાં સુધી જ અનહદ છે જ્યાં સુધી આપણે એકબીજાને સંપૂર્ણપણે ઓળખતા નથી. અને જીવનની ખરી મજા તો ત્યાં જ છે કે જ્યાં એકબીજા પાત્રને ઓળખવામાં ધીમા પ્રયત્ન કરે અને આમ જ જિંદગી વિતાવી દે. તો મારા આ શબ્દ એ વ્યક્તિ માટે જે આપણા સંબંધને ઓળખવાની, સમજવાની ખરેખર ઉતાવળ કરી રહ્યું છે કે આમ એકધારી મને ઓળખવાની તાલાવેલી ના રાખ. આમ એકધારી મને ઓળખવાની તાલાવેલી ના રાખ. ધીરે ધીરે કંઈક તું મને ઓળખે, હું તને. ધીરે ધીરે કંઈક તું મને ઓળખે, હું તને. જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? પ્રેમાળ વાતો એકબીજાને ઘણી કહેવી છે. પ્રેમાળ વાતો એકબીજાને ઘણી કહેવી છે. રોજે એમાંથી 2 વાતો તું મને કહે, હું તને. બાકી જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? સોનેરી પળો એમ તો ઘણી વિતાવવી છે સાથે. સોનેરી પળો એમ તો ઘણી વિતાવવી છે સાથે. એમાંથી રોજે 2 પળો તું મને આપ, હું તને આપું. બાકી જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? અનહદ લાગણીઓ એમ તો ઘણી સાચવી છે આપણે બંને. અનહદ લાગણીઓ એમ તો ઘણી સાચવી છે આપણે બંને. એમાંથી ક્યારેક તું મને ભીંજો, હું તને. બાકી જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? સુખ અને દુઃખ એમ તો ઘણા આવશે જિંદગીમાં. સુખ અને દુઃખ એમ તો ઘણા આવશે જિંદગીમાં. એમાં ક્યારેક તું મને સંભાળજે, હું તને. બાકી જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? અવિસ્મરણીય સફર તો બહુ લાંબી છે. અવિસ્મરણીય સફર તો બહુ લાંબી છે. એમાં સ્નેહનો સાથ તું આપજે, ક્યારેક હું આપીશ. બાકી જોડે ઘરડા તો આમ જ થઈશું, હે ને? ઉતાવળ કરજે પણ ક્યારે? એ હવે આગળ કહો કે પ્રેમનો સાગર તો બહુ ઊંડો છે. પ્રેમનો સાગર તો બહુ ઊંડો છે. એમાં તરવાની પહેલ હું કરું અને તારી તું દેજે. બાકી જોડે જિંદગી આમ જ કાઢશું, હે ને? કે આમ એકધારી મને ઓળખવાની તાલાવેલી ના રાખ. ધીરે ધીરે તું મને ઓળખ, હું તને. જોડે ઘરડા આમ જ થઈશું, હે ને? મનની વાત.